દર્શાવાય બરોબર। તો હવે આપણે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા વચ્ચે કે સમય સંખ્યા વચ્ચે આપેલી સમય સંખ્યાઓને કેવી રીતના શોધવી તે આપણે આગળ દાખલા ગણીને જોશું। તો ઉદાહરણ નંબર 6 બે પૂર્ણાંક સંખ્યા આપી છે કે -2 અને 0 વચ્ચે આવતી કોઈ પણ ત્રણ સમય સંખ્યા લખો। કોઈ પણ ત્રણ સમય સંખ્યા। હવે અપૂર્ણાંક છે બરોબર, તો સમય સંખ્યા હંમેશા p/q સ્વરૂપમાં હોય છે। કયા સ્વરૂપમાં હોય છે? p/q। તો આ પહેલા સમય સંખ્યાને p/q સ્વરૂપમાં ફેરવવી પડે। તો આને આપણને ત્રણ જ સમય સંખ્યા શોધવાની કીધી છે, તો ત્રણ કરતા વધારે કોઈ સંખ્યા વડે ગુણવું પડશે ને એને ભાગવું પડશે। તો ત્રણ કરતા વધારે 5 લઈએ બરોબર। ચોપડીની અંદર 10 લીધા છે, આપણે 5 લઈશું। 10 લઈને કરશું તો 19 સમય સંખ્યા મળે। 5 વડે કરશું તો 10 સમય સંખ્યા મળશે। તો આપણને ત્રણ જ સમય સંખ્યા જોઈએ છે ને, માટે -2 ના છેદમાં 1 ગુણ્યા 5 વડે ગુણશું, 5 વડે ભાગશું એટલે -10 ના છેદમાં 5 બરોબર। 0 ના છેદમાં 1 ગુણ્યા 5 વડે ગુણશું, 5 વડે ભાગશું એટલે 0 બરોબર। તો માઈનસ આ સંખ્યા નહીં લેવાની, એના પર -10 ના છેદમાં 5 અને 0 વચ્ચે કેટલી સંખ્યા? તો -9 ના છેદમાં 5, -8 ના છેદમાં 5, -7 ના છેદમાં 5, -6 ના છેદમાં 5, -5 ના છેદમાં 5, -4 ના છેદમાં 5, -3 ના છેદમાં 5, -2 ના છેદમાં 5, -1 ના છેદમાં 5। 0 લેવાશે ને એ -2 અને 0 વચ્ચે આવતી સમય સંખ્યાઓ છે। તમે જોઈ શકો, આપણે ફરીથી આ દાખલો જોઈએ કે -2 અને 0 વચ્ચે આવતી કોઈ પણ ત્રણ સમય સંખ્યા લેવાનું કીધું। ચોપડીની અંદર અહીંયા 10 વડે ગુણ્યું છે, 10 વડે ભાગ્યું છે, કેમ કે ત્રણ સમય સંખ્યા તમે 10 લઈ શકો, 15 લઈ શકો, 20 લઈ શકો। આપણે 5 લઈશું કેમ કે આપણને ત્રણ સમય સંખ્યા જોઈએ છે। તો પણ આપણને તમે જોઈ શકો છો કે ટોટલ 9 સમય સંખ્યા મળી બરોબર। જો 10 લીધા હોત તો 19 સમય સંખ્યા મળી જાય। આપણે 5 વડે કર્યું તો પણ ત્રણ સમય સંખ્યામાંથી મળી જવાની છે। તો 5 વડે ગુણવાનું, 5 વડે ભાગવાનું, કેમ કે સમય સંખ્યામાં ફેરવવા પડે ને। -10 ના છેદમાં 5 અને 0 વડે ગુણશું તો 0 જ આવશે, એટલે -10 ના છેદમાં 5 અને 0 વચ્ચે આવતી ટોટલ સંખ્યા આટલી છે। તો એ કોની વચ્ચે આવતી થઈ? -2 અને 0 વચ્ચે આવતી સમય સંખ્યાઓ થઈ। સેમ એક બીજો એવો દાખલો છે, ઉદાહરણ નંબર 7 જે આપણે જોઈએ। -5 ના છેદમાં 6 અને 5 ના છેદમાં 8 વચ્ચે આવતી કોઈ પણ 10 સમય સંખ્યાઓ લખો। તો આ બંને સમય સંખ્યા છે બરોબર, એટલે આને કોઈ સંખ્યા વડે ગુણવું પડશે, ભાગવું પડશે નહીં। પણ આ બંને વિષમછેદી છે, પહેલા એને સમછેદી કરવી પડશે, માટે 6 અને 8 છે, તો 6 અને 8 નો લસા, તો 6 અને 8 નો લસા કેટલો આવશે? તો તમારે આ બેમાંથી મોટી સંખ્યા કઈ? 8, તો 8 નો ઘડિયો જોવાનો। 8 એકા 8, તો 8 6 ના ઘડિયામાં આવે ને, 8 દુ 16, 16 6 ના ઘડિયામાં આવે ને, 8 તારી 24, તો 6 ના ઘડિયામાં આવે અને સૌથી પહેલા આવે એટલે 24, 6 અને 8 નો લસા, તો -5 ના છેદમાં 8, -5 ના છેદમાં 6, અહીંયા 24 લાવવા માટે 4 વડે ગુણવાનું, 4 વડે ભાગવાનું, એટલે -20 ના છેદમાં 24। હવે 5 ના છેદમાં 8 છે, અહીંયા 24 લાવવા માટે 3 વડે ગુણવાનું, 3 વડે ભાગવાનું, 15 ના છેદમાં 24। આપણને આ બંને સંખ્યા વચ્ચે કેટલી સમય સંખ્યા જોઈએ? 10। તો -20 અને 15 ના છેદમાં 24 વચ્ચેની બધી જ સમય સંખ્યાઓ આ -5 ના છેદમાં 6 અને 5 ના છેદમાં 8 વચ્ચેની સમય સંખ્યા કહેવાય। તો -20 ના છેદમાં 24 લેવાનું નથી, એના પછી કઈ આવે તો 19 ના છેદમાં 24, 18 ના છેદમાં 24, 17 ના છેદમાં 24, જેમ આગળ જશું એમ આવશે। હવે 13 ના છેદમાં 24, 14 ના છેદમાં 24 એ
-5/6 અને 5/8 વચ્ચે આવતી સમય સંખ્યાઓ છે બરોબર। તમે જોઈ શકો આપણને ટોટલ કેટલી સમય સંખ્યા મળી ગઈ 33 સમય સંખ્યા મળી કેવી રીતે તો -19 થી લઈને -1 એટલે 19 સમય સંખ્યા એ થઈ અને 1 થી 14 આ થઈ 33 સમય સંખ્યા મળીને 0 ટોટલ 34 સમય સંખ્યા થઈ ગઈ એટલે -5/8 અને 5/8 -5/6 અને 5/8 વચ્ચે આવતી કોઈ પણ 10 સમય સંખ્યાઓ લખો તો અહીંયા બંને સમય સંખ્યા છે પણ સમછેદી કરવી પડશે એટલે 6 અને 8 નો લસા લીધો 24 તો 24 છેદમાં લાવવા માટે 4 વડે ગુણવાનું એટલે -20/24 અહીંયા 3 વડે ગુણવું પડશે એટલે 15/24 તો -20/24 અને 15/24 વચ્ચે કેટલી સંખ્યાઓ છે તે બધી સંખ્યાઓ અહીંયા લખી તો ટોટલ કેટલી 33 સંખ્યાઓ છે તો આપણને તો જોઈ કેટલી 10 સમય સંખ્યા તો આમાંથી કોઈ પણ 10 તમે લખી શકો છો ખ્યાલ આવ્યો હવે આપણે જોશું સ્વાધ્યાય 1.2 પ્રશ્ન નંબર 4 -2/5 અને 1/2 વચ્ચે આવતી 10 સમય સંખ્યાઓ લખો તો બંને સમય સંખ્યા જ છે બંને સમછેદી નથી એટલે પહેલા સમછેદી કરશું એટલે 5 અને 2 નો શું લેવો પડે લસા તો 5 અને 2 નો લસા કેટલો આવશે તો 10 તો અહીંયા 2/5 અહીંયા 10 લાવવા માટે 2 વડે ગુણવાનું 2 વડે ભાગવાનું એટલે -4/10 બીજું 1/2 તો અહીંયા 10 લાવવા માટે 5 વડે ગુણશું 5 વડે ભાગશું તો 5/10 તો -4/10 અને 5/10 વચ્ચે ટોટલ કેટલી સંખ્યા તો -3 -2 -1 ને 0 ચારે થઈ અને 1 થી 4 પહેલી 8 જ સંખ્યા થઈ આપણને ટોટલ કેટલી જોઈએ 10 તો હવે આમાં 10 સંખ્યા તો મળે ને તો શું કરવાનું આ લસા જે એનો ને લસાને ડબલ કરી નાખવાનો તો 10 લસાને ડબલ કરીએ તો કેટલા થશે 20 થશે માટે અહીંયા 20 લાવવા માટે શું કરવાનું -2/5 20 લાવવા માટે કેટલા વડે ગુણવું પડે 4 વડે ગુણવાનું 4 વડે ભાગવાનું -8/20 અને 1/2 અહીંયા 20 લાવવા માટે 10 વડે ગુણશું 10 વડે ભાગશું એટલે 10/20 બરોબર તો -8 અને 10 વચ્ચે હવે આરામથી 10 સંખ્યા મળી જાય કેમ કે -7 અને -1 ટોટલ 7 સંખ્યા એ થઈ અને 9 સંખ્યા ઓલી ટોટલ 16 સંખ્યા મળી ગઈ તો આપણને ટોટલ 10 જ સંખ્યા જોઈ ને બરોબર એટલે આપણને 10 સમય સંખ્યા મળી જશે એટલે તમે જોઈ શકો કે -7/20 પહેલી સંખ્યા લેવાની ને -6/20 -5/20 ડેશ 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 8/20 9/20 એ -2/5 અને 1/2 વચ્ચે આવતી સમય સંખ્યાઓ છે બરોબર ફરીથી જોઈએ દાખલો -2/5 અને 1/2 વચ્ચે આવતી 10 સમય સંખ્યાઓ લખો તો બંને સમય સંખ્યા છે પણ છેદ સરખો નથી એટલે છેદ સરખો કરવા માટે એનો લસા લેવો પડશે તો 5 અને 2 નો લસા 10 તો છેદમાં 10 લાવવા માટે 2 વડે ગુણવું પડે અને 2 વડે ભાગવું પડે એટલે -4/10 આવ્યો અહીંયા 5 વડે ગુણવું પડશે અને 5 વડે ભાગવું પડે એટલે 5/10 તો આ બે સંખ્યા વચ્ચે ટોટલ સંખ્યા કેટલી છે 8 જ કેમ કે -3 -2 -1 ત્રણ સંખ્યા થઈ 0 4 1 2 3 ને 4 ચારે થી 8 આપણને તો ટોટલ 10 સમય સંખ્યા છે જો ન મળતી હોય તો જે લસા આગળની સંખ્યા લઈ હોય ને એને ડબલ કરી નાખવાનું એટલે 10 ના કેટલા થશે 20 લસા થઈ ગયા તો હવે આ સંખ્યામાં 20 લસા લાવવા હોય તો છેદને કેટલા વડે ગુણવું પડે 4 વડે ગુણવાનું 4 વડે ભાગવાનું એટલે -8/20 1/2 ગુણ્યા 10 અને 2 ગુણ્યા 10 એટલે 10/20 હવે તમે જો -8/20 અને 10/20 વચ્ચે ટોટલ સંખ્યા કેટલી તો -8 થી 1 સુધી એટલે -7 -6 -5 એવી રીતના લે તો 7 સંખ્યા ને બીજી 9 તો 16 સંખ્યા મળી ગઈ તો આપણને તો 10 જ જોઈએ તો એમાંથી આપણે કોઈ પણ 10 સમય સંખ્યા લખી શકીએ સેમ આવા બે દાખલાને તમને હોમવર્કમાં આપ્યા છે તે તમારે સારા અક્ષરે નોટની અંદર લખવાના રહેશે